નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર અને જનઅર્પણ ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. મારી સાથે સ્ટુડિયોમાં ડૉક્ટર રજત કુમાર અને ડૉક્ટર સપના કુમાર બંને ઉપસ્થિત છે. ત્યારે આપણે વાત કરીશું આજે થાઇરોઇડની. આ થાઇરોઇડ શું છે, થાઇરોઇડ કેમ થાય છે, થાઇરોઇડ થવાના મુખ્ય લક્ષણો શું છે. તમામ અત્યારે એક રેશિયો પ્રમાણે જોઈએ કે 30% બહેનોમાં થાઇરોઇડ હોય છે. તો આ થાઇરોઇડ શું છે, પહેલાં એની માહિતી આપો. અમારા હોસ્ટ અને દોસ્ત કંચનભાઈને પહેલી વસ્તુ ખૂબ ખૂબ શુભકામનાઓ. આ થાઇરોઇડ બહુ જ કોમન ડિઝીઝ છે. થાઇરોઇડ એટલે એક એવી ગ્રંથિ છે જે આપણા શરીરમાં ગરદન ઉપર હોય છે અને આપણા શરીરમાં આ ભાગને આપણે વોઇસ બોક્સ કહીએ, લેરિંગ્સ કહીએ, સ્વર પેટી કહીએ. એની આગળ એક ગ્રંથિ હોય છે, બટરફ્લાય શેપ્ડ ઓર્ગન હોય છે મેલ્સ અને ફિમેલ્સમાં. એ અહીંયા હોય છે અને તમે બહુ સાચું કીધું, લગભગ દરેક 3માંથી 1 મહિલાઓને ઇવન એના જીવનકાળમાં ગમે ત્યારે થાઇરોઇડની તકલીફ થઈ શકે. હાઇપોથાઇરોઇડિઝમની મેઇન વાત કરીશું. થાઇરોઇડ શરીરમાં ઓછું બનતું હોય તો એને આપણે હાઇપોથાઇરોઇડિઝમ કહીએ અને થાઇરોઇડનો હોર્મોન વધારે હોય તો હાઇપરથાઇરોઇડિઝમ કહીએ. આપણે જ્યારે મેઇન થાઇરોઇડની વાત કરીશું તો આપણે હાઇપોથાઇરોઇડિઝમની વાત કરીશું, કેમ કે હાઇપોથાઇરોઇડિઝમ એટલે શરીરમાં થાઇરોઇડની વણફ એ વધારે પડતું કોમન છે અને વધારે પડતા સિમ્ટમ્સ આવે છે. એ અમારા સ્પેશિયલી બહેનોમાં ઇન્ફર્ટિલિટી થઈ, માસિક અનિયમિત આવવું, મેનોપોઝ દરમિયાન ઘણી બધી તકલીફો કરતો હોય છે. તો થાઇરોઇડ છે એવું ખબર કેવી રીતે પડે, એમાં કેવા ટેસ્ટ જરૂરી છે અને એના મુખ્ય લક્ષણો કેવી રીતે ખબર પડે? સૌથી પહેલાં હું એ જાણ કરવા માગું છું કે મહિલાઓના જે જીવનકાળ હોય એમાં નાનપણથી લઈને 50 વર્ષની ઉંમર સુધીમાં ઘણી બધી વખત આ હોર્મોનલ ચેન્જીસ થાય બોડીમાં. ખાસ તોરથી જ્યારે એમને સર્વપ્રથમ પહેલું માસિક આવે, પછી જ્યારે પ્રેગ્નન્સી અને ડિલિવરી થાય એન્ડ પછી 40ના ઉપર જ્યારે મેનોપોઝની એજ આવે, રજોનિવૃત્તિની એજ આવે, તો એમના જીવનકાળમાં હોર્મોનલ ચેન્જીસ થયા જ કરે. એના 3 કાલમાં ગમે તેમ એમને થાઇરોઇડની સમસ્યા આવી શકે. એટલા માટે આ ટેસ્ટ કરાવવાનું બહુ જ જરૂરી છે. અને ઇવન અત્યારે આપણે આજના વાતાવરણમાં જોઈ રહ્યા છીએ કે ઇવન નાના છોકરીઓમાં પણ બહુ જ વધારે થાઇરોઇડની સમસ્યાઓ જોવામાં મળે છે. હવે સર્વપ્રથમ થાઇરોઇડ થાય, જેને આપણે હાઇપોથાઇરોઇડિઝમની વાત કરીએ છીએ. જેમ ડૉક્ટર રજતને બતાવ્યું કે થાઇરોઇડ એક ગ્રંથિ હોય છે જે બોડીમાં થાઇરોઇડ હોર્મોન બનાવે છે. હવે જે થાઇરોઇડ હોર્મોન છે આપણા માટે, આપણા બોડી માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ હોર્મોન છે, કે આપણા બોડીના બહુ વધારે પાચન, મેટાબોલિઝમ, હોર્મોન્સ, આપણે જીવનચર્યામાં જેટલી બધી એક્ટિવિટીઝ છે આ થાઇરોઇડ હોર્મોન બધી વસ્તુમાં કામ લાગે છે. આપણે જે ભૂખ લાગે છે, આપણે જે ઊંઘ આવે છે, હવે જે વિચારીએ છીએ બધું એના ઉપર લાગે છે. હવે એક સિમ્પલ ટેસ્ટની જે આપણે વાત કરીએ તો એક TSH, થાઇરોઇડ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન, આ એક સિમ્પલ બ્લડ ટેસ્ટ છે જેનેથી આપણે ટેસ્ટ કરીને બ્લડમાંથી આ ટેસ્ટ કરવામાં આવે છે. એનેથી આપણે થાઇરોઇડના ડાયગ્નોસિસ કરી શકાય. બીજી વસ્તુ, આ થાઇરોઇડના લક્ષણો એટલે શું, મહિલાઓને કેવી રીતે ખબર પડે, અને મહિલાઓમાં જ નહીં પુરુષોમાં પણ થાઇરોઇડની પ્રોબ્લેમ જોવા મળે છે. તો મહિલાઓમાં કેવી રીતે ખબર પડે કે થાઇરોઇડના શું ચિહ્નો હોય? એ લોકોને સર્વપ્રથમ માસિકમાં અનિયમિતતા હોય. તો માસિક જો પહેલાં રેગ્યુલર હોય, અચાનકથી માસિક ઇરેગ્યુલર થતા હોય, વજન વધારે પડતું વધતું હોય, ઊંઘ બરાબર નહીં આવતી, હાથ પગમાં સોજો ચડે, થાક લાગે, કબજિયાત વધારે રહે, પાચન ગડબડાય, આ બધા બાલ ખરે, આ બધા ચિહ્નો એવું કરે કે મને કંઈ તકલીફ થઈ રહી છે અને ડૉક્ટર પાસે આવે કે મને થકાન વધારે ચડે છે, મને કામમાં મન નહીં લાગતું. અને અમુક લોકોને જેને પ્રેગ્નન્સી રાખવી હોય એ લોકોમાં પ્રેગ્નન્સી એ નહીં રહેતી ઘણી બધી વખત. એ બધા કારણોના લીધે આપણે જ્યારે અમારા પાસે મહિલાઓ આવે તો સૌથી પહેલાં અમે એમને કહીએ છીએ કે આપણે થાઇરોઇડના એક ટેસ્ટ કરાવીને જોઈએ. કદાચ તમારામાં થાઇરોઇડની તકલીફ હોય તો આ બધા ચિહ્નો અમે થઈ શકે. એટલે આ બેસિકલી કંચનભાઈ એક TSH કરીને માત્ર 250 રૂપિયાનો એક ટેસ્ટ છે. એક સિમ્પલ સાધારણ બ્લડ ટેસ્ટથી આપણને ખબર પડી શકે કે થાઇરોઇડની તકલીફ છે કે નહીં. જે લોકોને થાઇરોઇડની દવા ચાલતી હોય એમાં TSH સાથે આપણે એક FT4 કરીને એક ટેસ્ટ ઉમેરી દઈએ, માત્ર 500 રૂપિયામાં આ ટેસ્ટ થઈ જાય. બહુ સિમ્પલ અને લગભગ હવે બધાને ખબર છે આ TSH ટેસ્ટ એટલે શું. એટલે સિમ્પલ તમે જે વાત કરી TSH અને FT4 કરીને એક બ્લડ ટેસ્ટથી આપણને ખબર પડી જાય કે બોડીમાં થાઇરોઇડ છે કે નહીં. પણ આ થાઇરોઇડ કેમ થાય, એનું શું કારણ, થાઇરોઇડ થવાનું મુખ્ય કારણ શું?
હવે કંચનભાઈ, આ વિડીયોમાં સૌથી ઇમ્પોર્ટન્ટ આપણે થાઇરોઇડ એટલે હાઇપોથાઇરોઇડિઝમ જ વાત કરીશું, કેમ કે હાઇપોથાઇરોઇડિઝમ અલગ વસ્તુ છે ને એના વિશે આપણે વાત નહીં કરીશું. હાઇપોથાઇરોઇડિઝમ એટલે શરીરમાં થાઇરોઇડની ઉણપ. મોટા ભાગના કેસીસમાં ઓટો ઇમ્યુન ડિસઓર્ડર છે. ઓટો ઇમ્યુન ડિસઓર્ડરનો મતલબ છે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ આપણા શરીરના ટિશ્યુને ડેમેજ કરે. બરાબર? એટલા માટે સ્ત્રીઓમાં વધારે થાય છે. આપણું શરીર જ થાઇરોઇડની અગેન્સ્ટ કામ કરતું હોય ને શરીર જ થાઇરોઇડને ડેમેજ કરે. એ એક મેઇન વસ્તુ. બીજું, એને આપણે આયોડિનની ઉણપથી થાય. એટલા માટે હિમાલયન બેલ્ટ જે છે, MP, ગુજરાત, આ બધામાં જ્યાં જમીનમાં આયોડિનનું પ્રમાણ ઓછું છે ત્યાં એ લોકોને વધારે જોવા મળતું હતું. એને આપણે ગોઈટર કહેતા હતા. અમુક લોકોનું ગળામાં પેલી ગાંઠ જેવી ફૂલાઈ જતું હોય. એ લગભગ આજથી 40-50 વર્ષ પહેલાં ભારત સરકારે જ્યારે આપણા મીઠા નમકમાં આપણે આયોડિનનું ઉમેરવાનું સ્ટાર્ટ કર્યું ફૂડ ફોર્ટિફિકેશન સાથે, ત્યારે એ તકલીફ હિમાલયન બેલ્ટમાંથી ઓછી થઈ ગઈ. સ્ટીલ મોટા ભાગના કોઝિસમાં ઓટોઇમ્યુન ડિસઓર્ડર અને અમુક ટકા કેસીસમાં આનુવંશિક એટલે જીનેટિક ડિસઓર્ડરના કારણે આ થાઇરોઇડ જોવા મળે. પરંતુ એ પણ જાણવું જરૂરી છે સપનાબેન, ખાસ કરીને કે આ વારસાગત હોઈ શકે, આ કેવી રીતે છે એનું થોડું વિસ્તારથી કહો. એ હોઈ શકે. જે રીતે એમને સમજાયું કે જેનેટિક કોમ્પોનન્ટ તો છે જ. હવે જ્યારે નાની છોકરીઓ માસિકની અનિયમિતતા સાથે આવે, એમને કદાચ બ્લીડિંગ વધારે થતી હોય, મેનોરેજિયા જેવું અમે કહેતા હોઈએ, તો અમે અમુક વખતે ફેમિલીમાં પૂછીએ છીએ કે આ મધરને તમારે થાઇરોઇડ છે. તો એટલા માટે આ માધ્યમથી આપણે જાગૃત બનાવીએ છીએ લોકોને કે આવો પ્રોબ્લેમ નાની છોકરીઓમાં પણ થઈ શકે, કે એ લોકો અંદર હેરાન થતી હોય ને કોઈ સામને નહીં આવતું કહેવા માટે. સપનાબેન, ખાસ કરીને તમારી પાસે જાણવું છે, લોકોને થાઇરોઇડ એટલે શરીર ફૂલી જવું, પણ જાણકારી મુજબ થાઇરોઇડ બે પ્રકારના, એક શરીરને સૂકવી પણ નાખે એ પણ થાઇરોઇડ હોય છે, એક શરીરને જે વધારે પડતું જાડિયાપણું કરે, પગે સોજા ને એ. તો એની થોડીક બહેનોને કે ભાઈ એવું નહીં સમજવાનું કે થાઇરોઇડ એટલે ફૂલી જ જવું, થાઇરોઇડ એટલે એકદમ સૂકવી પણ નાખે છે. તો આ બંનેઓને થોડું વિસ્તારથી સમજાવો. આપણે હાઇપોથાઇરોઇડિઝમના વિષય તો મેં જણાવ્યું કે અમે બોડીમાં સોજો આવે, હાથ પગ ફૂલેલા લાગે, મનમાં કામ કરવાની ઈચ્છા ના થાય, ઊંઘ વધારે આવે, આળસ વધારે આવે, માસિકમાં અનિયમિતતા થાય, પાચન બરાબર ના હોય, કબજિયાત થાય, ચામડી શુષ્ક થવે, આ બધા હાઇપોથાઇરોઇડિઝમ. જ્યારે થાઇરોઇડ બોડીમાં બરાબર માત્રામાં નહીં બનતું ત્યારે આ બધું સિમ્ટમો અને ચિહ્નો લક્ષણો આવે. બટ જે તમે હાઇપરથાઇરોઇડિઝમની વાત કરો છો, આમે શું હોય કે થાઇરોઇડ એક નોર્મલ માત્રાથી વધારે પડતું બને છે. એન્ડ જ્યારે આ વધારે પડતું બને તો મોટા ભાગે આ શરીરને સોખાય, આપણા બોડીના જે બેસલ મેટાબોલિક રેટ છે એ વધી જાય, જેના લીધે આપણે બોડીમાં કેલરીઝ વધારે બર્ન થાય ને માણસ એકદમ પાતળા થઈ જાય, એમને વજન ઉતારવાનું ચાલુ થાય. હૃદયની જે આપણી પેલ્પિટેશન્સ હોય, જે હૃદયની આપણે હાર્ટબીટ હોય એ અનિયમિત થાય, એમને ધડ પરસેવા વધારે આવે એ લોકોને, એન્ડ ઓટોમેટિક એમને પછી માસિકમાં ફરીથી અનિયમિતતા હોય. તો આ બધા ચિહ્નો હાઇપરથાઇરોઇડિઝમના છે. તો એટલા માટે કોઈ પણ જાતના જો ચિહ્નો થઈ રહ્યા છે તો તમે તમારા લેડીઝ ડૉક્ટર, ફેમિલી ફિઝિશિયન, કોઈ પણ ડૉક્ટરને મળો કે તમારા જોડે આ બધું વસ્તુ થઈ રહી છે. તો એ લોકો પછી એ હિસ્ટ્રી ટેકિંગ કરતા હોય. અમે પેશન્ટ આવે, માણસો આવે, તમે પૂછીએ કે તમે શું થઈ રહ્યા છે, એનાથી અમે ડાયગ્નોસિસ પર આવતા હોઈએ. હું આમાં થોડુંક એડ કરીશ. આજે તમે કીધું સૂકું થાઇરોઇડ અને ફૂલેલું થાઇરોઇડ. થાઇરોઇડ એટલે સમજવું જરૂરી છે, થાઇરોઇડ હોર્મોન આપણા શરીરમાં કામ શું કરે. દરેક આપણી બોડીમાં કેમિકલ રિએક્શનને થાઇરોઇડ કામ કરે, અને થાઇરોઇડ આપણા શરીરનું બેસિકલી પેટ્રોલ છે. કોઈ પણ અંગની જરૂર હોય ત્યાં થાઇરોઇડ કામ કરે. આપણે હાથ હલાવીએ, મસલમાં થાઇરોઇડને કામ કરે. આપણે મગજમાં વિચારીએ, થાઇરોઇડ હોર્મોન કામ લાગે. આપણું પ્રજનન ઓર્ગન્સને થાઇરોઇડ કામ લાગે. એટલે જ્યારે થાઇરોઇડ ઓછું હોય, આપણી મસલ કામ ઓછી કરે, આપણને વીકનેસ લાગે, આપણને ફેટિગ લાગે, આપણને થાક લાગે, આપણને ઊંઘ વધારે આવે, આપણને ઠંડી વધારે લાગે. એટલે આપણે બોડીનું મેટાબોલિક રેટ ઓછું થઈ જાય, એટલે આપણે ઝાડાપણું થઈ જવાય. જ્યારે આપણા શરીરમાં થાઇરોઇડ વધારે હોય, આપણને સપનાબેને કીધું કે આપણું પાલ્પિટેશન વધારે હોય એટલે આપણે હૃદય વધારે કામ કરે, આપણને પરસેવો વધારે આવે, આપણને ઊંઘ ઓછી આવે, આપણને ગરમી વધારે લાગે. એટલે આપણા બોડીનું મેટાબોલિઝમ વધી જાય, એટલે આપણું વજન ઓછું થઈ જાય. એટલે પણ જરૂરી નહીં કે વજન ઓછું થાય એટલે હાઇપરથાઇરોઇડિઝમ જ હોય, પણ લગભગ મોટા ભાગના કેસીસમાં વજન જ્યારે ઓછું હોય, સૂકું બોડી હોય તો હાઇપરથાઇરોઇડિઝમ હોય, અને જ્યારે વજન વધારે હોય ત્યારે હાઇપોથાઇરોઇડિઝમ હોય. મજાની વાત એ કે મોટા ભાગના બહેનો અમારી પાસે થાઇરોઇડનું ટેસ્ટ કરાવવા માટે તો જ આવે જ્યારે એમનું વજન વધી જાય. આ પહેલું સિમ્ટમ. પહેલું તો થાઇરોઇડથી કેવી રીતે બચી શકાય. બીજી વસ્તુ એ છે કે થાઇરોઇડમાં જે આહારની પદ્ધતિ છે એ કેવી રીતે ઉપયોગી છે. એટલે
કયા પ્રકારના આહાર લેવા, એમાં શું મતલબમાં કામ લાગે? કારણ કે બીમારી કંઈ થતી હોય તો એની પાછળ કોઈ કારણ હોય. તમે જેમ જણાવ્યું એમ તો શરીરને પૂરતા વિટામિન મળવાથી પણ થાઇરોઇડ રોકી શકાય છે. તો એના માટે કયા આહાર જરૂરી છે? અને બીજો જે સવાલ મેં તમને પૂછ્યો, કઈ રીતનું બચી કે કઈ રીતે કઈ રીતનું બચી શકાય એના ઉપર વાત કરીશ. આહાર વિશે સપનાબેન વાત કરશે. જો એક બે વસ્તુ સમજવી જરૂરી છે. થાઇરોઇડ એક વખત આપણને આવી ગયું તો આખી જિંદગી આપણી જોડે રહેવાનું છે, એનું કોઈ પરમાનન્ટ ઇલાજ નહીં. બીજી વસ્તુ, આ ઘાતક બીમારી નહીં, આપણે એને મેન્ટેન કરવાનું છે, દવા સાથે મેન્ટેન કરવાનું છે. અને હાઇપોથાઇરોઇડિઝમ જ્યારે હોય તો 99.99% કેસીસમાં આપણે એની દવા લગભગ આખી જિંદગી લેવી પડે. બરાબર છે? એટલે બચવા માટે શું કરવાનું? આપણે નિયમિત થાઇરોઇડનું ટેસ્ટ કરાવવાનું. એક વખત આપણે થાઇરોઇડનું ટેસ્ટ પહેલી વખત કરાવ્યું, આપણને ખબર પડી કે આપણને થાઇરોઇડની બીમારી છે, આપણે દવા શરૂ કરી. અને એ દવાથી જ્યારે આપણે દર નિયમિત ઇન્ટરવલે દર 3 મહિને, 6 મહિને અથવા વર્ષે આપણે ટેસ્ટ કરાવવાના કે આપણી ડોઝ બરાબર છે ને ટેસ્ટ બરાબર છે. જો એ ટેસ્ટ બરાબર હોય તો આપણા સિમ્ટમ્સ કંટ્રોલમાં રહેશે, આપણને કંઈ જ વાંધો નહીં આવે. રેગ્યુલર નિયમિત દવા લેવી અને નિયમિત ટેસ્ટ કરાવવા. એક વખત દવા લીધા પછી આપણા ટેસ્ટ નોર્મલ આવી જાય તો આપણે એ દવા આપણે ચાલુ રાખવાની અને પછી દર વર્ષે એક વખત ટેસ્ટ કરાવવાના. દર 2 મહિને, દર 3 મહિને ટેસ્ટ કરાવવાનો મતલબ નહીં. ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, મોટાભાગના લોકો જ્યારે દવાથી સિમ્ટમ્સ નોર્મલ આવી જાય, એક વખત રિપોર્ટ નોર્મલ આવી જાય તો એ લોકો દવા બંધ કરી નાખે. આ વિડીયોથી ખાલી કેરી હોમ મેસેજ હશે. કોઈ પણ ડૉક્ટર કહે કે દવા બંધ કરી દો, પ્લીઝ દવા નહીં બંધ કરતા. હાઇપોથાઇરોઇડિઝમમાં અમે એલ્ટ્રોક્સિન થાઇરોનોમ નામની જે દવા આપણે આપીએ છીએ એ દવા ચાલુ રહેશે, આખી જિંદગી ચાલુ રહેશે. ખાલી એની ડોઝ બદલાયા કરશે. 12.5, 25, 50, 75, 100, 150 એની પાવર ખાલી બદલાયા કરશે. પણ એ દવા આપણે આખી જિંદગી ચાલુ રાખવાની. બહુ સસ્તી ગોળી આવે છે, બહુ મોંઘી ગોળી નહીં આવતી. પણ એ ગોળી લઈશું ત્યાં સુધી આપણે સારું રહીશું. એ ગોળી બંધ કરી દઈએ, કદાચ 2-4 મહિને આપણે સારું રહીશું, પાછા તકલીફો વધારે પડતી સ્ટાર્ટ થઈ જશે. બરાબર? ડાયટ વિશે તમે બતાવો. કોઈને અગર થાઇરોઇડની સમસ્યા હોય તો બેસિકલી થાઇરોઇડ એક કેલ્શિયમ મેટાબોલિઝમમાં બહુ વધારે કામ કરે છે. તો આપણા હાડકાઓ માટે ઇટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. સો જો થાઇરોઇડની દવા, જેમ તમે કીધું અત્યારે કે થાઇરોઇડની દવા બંધ કરી નાખે છે, એન્ડ તો થાઇરોઇડની જો દવા બંધ કરી દે અને એમને થાઇરોઇડ હોય તો એમના બોડીમાં જે કેલ્શિયમના એબ્ઝોર્પ્શન છે, વિટામિન ડીના એબ્ઝોર્પ્શન છે, એ અફેક્ટ થશે. તો નેચરલી એમના હાડકાઓ પોચા થવાનું ચાલુ થઈ જશે. મેલ્સની વાત કરીએ, ફિમેલ્સની વાત કરીએ, એન્ડ મહિલાઓમાં તો ખાસ 35 ઉપર જ્યારે એમને પ્રી મેનોપોઝ કેટેગરીમાં આવે, એમના બોડીમાં હોર્મોન્સ ઓછા થાય તો ઓલરેડી ઓસ્ટિયોપોરોસિસના હાડકાઓના પોચા થવાનું શક્યતાઓ હોય. એટલા માટે થાઇરોઇડના મેડિકેશન બંધ નહીં કરવું જોઈએ. જે મેન્ટેનન્સ ડોઝ હોય એ આપણે ચાલુ કરવાના. એન્ડ નોર્મલ એટલા માટે આવે કે એ લોકો પહેલાં ડોઝ લેતા હતા. હવે તમે ચાલુ ડોઝમાં તમે ટેસ્ટિંગ કરો તો એ નોર્મલ જ આવશે. બટ તમે વિચારો કે હવે મારું નોર્મલ થઈ ગયું, એને ડોઝ બંધ કરી નાખો તો પાછા ઓછા થઈ જાય. તો એ જાણકારી લોકોમાં નહીં. બીજું વસ્તુ, આહારમાં જે લોકોને થાઇરોઇડ હોય, ઓબ્વિયસલી કોઈ પણ બીમારી બોડીમાં હોય, આપણે પૌષ્ટિક બેલેન્સ્ડ આહાર લેવાના છે. આપણે મોટા અનાજ વધારે ખાવાનું, પ્રોટીન વધારે ખાવાનું. કેમ કે થાઇરોઇડ કેલ્શિયમમાં પણ છે. તો કેલ્શિયમમાં મળતી વસ્તુએ લાઈક દૂધનું પ્રમાણ, ડેરી પ્રોડક્ટ્સની આપણે વાત કરીએ, દૂધ હોય, દહીં હોય, પનીર હોય. પાછું આપણે એના વિટામિન ડી માટે તડકામાં બેસવાનું. વિટામિન ડીના સપ્લિમેન્ટ્સ પણ ઇમ્પોર્ટન્ટ છે જે લોકોને હોય. પ્રોટીન, કે આ માંસપેશીઓ મસલ્સ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. તો પ્રોટીનવાળી વસ્તુ આપણે વધારે લેવાની. સ્પ્રાઉટ્સ હોય, આપણે મોટા અનાજ લાઈક દાલ હોય, પલ્સીસ હોય, કઠોળ હોય, તે બધા આહારમાં બધે સેલેડ્સ પણ લેવાનું. બટ એક વસ્તુ હું અહીંયા પોઈન્ટ આઉટ કરવા માગું છું કે અમુક વેજીટેબલ્સમાં થાઇરોઇડના, એને અમારી મેડિકલ લેંગ્વેજમાં ગોઇટ્રોજેન્સ કહેવામાં આવે છે, જે થાઇરોઇડના બોડીમાંથી એબ્ઝોર્પ્શન ઓછું કરે છે. ખાસ તોરથી જે આપણે ફ્લાવર, દેટ ઇઝ ફૂલગોબી, કેબેજ, પત્તાગોબી એમ બ્રોકોલીની વાત કરીએ તો કોઈને બહુ વધારે થાઇરોઇડની પ્રોબ્લેમ હોય તો એ લોકોના શરૂઆતમાં અમે આ જે પ્રમાણ છે, આ 3 ભાજી લેવાના અમે ઓછું કરીએ છીએ. કેમકે અમે ગોઇટ્રોજેન્સ છે જે થાઇરોઇડના બોડીમાંથી એબ્ઝોર્પ્શનને ઇનિબિટ કરે છે. એ ખાસ 3 વસ્તુ અમે થોડા સેજ અવોઇડ કરવા માંગીએ છીએ. પણ અમુક વખતે જેની પ્રેગ્નન્સી ના હોય, ડિલિવરી થઈ ગઈ હોય, એવી કોઈ પ્રોબ્લેમ ના હોય, મેન્ટેનન્સમાં હોય તો ઓછું પ્રમાણમાં લેવાય. અને પાછું કાચું નહીં લેવાનું. એને તમે કૂક કરીને લો તો ચાલે, નોર્મલ ક્વોન્ટિટીમાં લો તો ચાલે. એનાથી આ થાઇરોઇડ ગ્રંથિનું કેન્સર પણ થઈ શકે છે રજતભાઈ? હા, હવે જે હાઇપોથાઇરોઇડિઝમમાં નોર્મલી કેન્સર નહીં થતું. હાઇપરથાઇરોઇડિઝમ, જેને થાઇરોઇડ વધારે હોય તો એવા લોકોને અમે કેન્સર સસ્પેક્ટ કરીએ છીએ.
એટલે સિમ્ટોમેટિકલી હિસ્ટ્રી પરથી આપણને ખબર પડે, પણ કેન્સરનું અલ્ટિમેટ ડાયગ્નોસિસ જેનો ગાઇટર હોય, ગળામાં પેલું ફૂલી જવાય, ગળામાં ગાંઠ હોય, તો આપણે એને થાઇરોઇડમાં કેન્સર થઈ શકે. શરૂઆતમાં આપણે અલ્ટ્રાસોનોગ્રાફી, થાઇરોઇડ ગ્રંથિની સોનોગ્રાફી કરીએ એટલે આપણને નાની મોટી કોઈ ચણાની સાઇઝની કે કોઈ બોરના સાઇઝની આપણને ગાંઠ દેખાય, અને એનું ડાયગ્નોસિસ ખરેખર અલ્ટિમેટ સાયન્સમાં આપણે એ જગ્યાથી એક FNAC કરીને નીડલથી બાયોપ્સી લઈએ ને પછી આપણને ખબર પડે. પણ બહુ કોમન નહીં, થોડુંક રેયર કેન્સર છે, પણ સ્ટીલ તમે જે પ્રમાણે કીધું થઈ શકે કેન્સર. નિશ્ચિંત થઈ જાય. પણ એવું નહીં, એના માટે પરફેક્ટલી એક પરફેક્ટ ડાયરેક્શન કે તમે આવું કરશો તો તમારા જીવનમાં આ પ્રોબ્લેમ આવે જ નહીં. એના વિશે થોડી માહિતી આપો. આ થાઇરોઇડના ટિપ્સ રિલેટેડ સૌથી પહેલાં હું વાત કહેવા માગું છું કે થાઇરોઇડની ગોળી નિયમિતતા પ્રમાણે લેવાની. અને આ ગોળી નોર્મલી અમે સવારે ભૂખ્યા પેટે લેવાનું કહેતા હોઈએ. એન્ડ એવું પણ કહેતા હોઈએ કે તમારા બોટલ હોય, દવાના જે પત્તા હોય એ તમારે ઓશિકાના આજુબાજુ રાખો, તાકી તમે ઉઠો ને સૌથી પહેલાં એક ગુટલા પાણી સાથે તમે ગોળી ગળી લો. અને જ્યાં સુધી તમે ફ્રેશ થાઓ ત્યાં સુધી 40 મિનિટથી 45 મિનિટથી 1 કલાક સુધી તમારે ચા, કોફી, બિસ્કિટ નહીં લેવાની. કે જો ખાવાનું સાથે તમે થાઇરોઇડની ગોળી લો તો પછી એનું એબ્ઝોર્પ્શન બરાબર ના થાય. તો તમે ગોળી કેવી રીતે બરાબર નિયમિતતાથી લો છો કે નહીં એન્ડ કઈ ટાઈમ પર લો છો એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે ઘણા લોકો એ પણ કહેતા હોય કે મેડમ અમારે સવારે ગોળી ગળ્યા પછી વોમિટ જેવું લાગે, તો ઘણી બધી વખત અમે એ કહેતા હોઈએ કે રાત્રે સૂતી વખતે પણ લેવાય, બટ એ ડૉક્ટરની સલાહ સાથે જ તમારે કરો. બીજું, નિયમિતતા પ્રમાણે દવા લેવી જોઈએ. એન્ડ એક વખત થાઇરોઇડ નોર્મલ આવી ગયું હોય અને મેન્ટેનન્સ ડોઝ જો તમારું ચાલતું હોય તો વર્ષમાં 2 વખત યા વર્ષમાં 1 વખત જરૂરથી ફરજિયાત ટેસ્ટ કરાવીને જો. યા વચ્ચે તમારે કોઈ સિમ્ટમ્સ આવે, ચિહ્નો આવે, જેમાં તમારે તકલીફો બોડીમાં લાગતી હોય તો ડૉક્ટર સાથે મળીને એને ટેસ્ટ કરાવો. અને થાઇરોઇડ જે આપણે આટલી વારથી વાત કરીએ છીએ, ચર્ચા કરીએ છીએ, 250 રૂપીઝ યા 300 રૂપીઝના એક બેસિક બ્લડ ટેસ્ટ છે, જેનેથી ગભરાવાની કંઈ જરૂરત નહીં. આ કોઈ બીમારી નહીં, આ એક ગ્રંથિ છે બોડીમાં, જે તમારા બોડીમાં થાઇરોઇડ હોર્મોન સફિશિયન્ટ ક્વોન્ટિટીમાં જો ન બનાવતું હોય તો આપણે એને બહારથી સપ્લિમેન્ટ કરવાના છે. તો એટલા માટે આજે અમારી માનસિકતા છે. અમુક લોકો અરે મને થાઇરોઇડની બીમારી થઈ ગઈ છે, એવું બધું લોકો આવે, એનાથી ડર ઘૂસી જાય, એ ડર ઘૂસી જાય. તો એ બધા નહીં કરવાનું. અને જે લોકોને થાઇરોઇડની ગોળી લાંબા વર્ષથી ચાલતી હોય, 4, 5, 6 વર્ષથી ચાલતું હોય, 35 વર્ષના ઉપર હોય, 40ના ઉપર હોય, તો એ લોકોને કેલ્શિયમ અને વિટામિન ડીના સપ્લિમેન્ટ્સ પણ લેવું જોઈએ. પહેલાં હું બીજા પ્રશ્ન પર આવીશ. મેલ ફિમેલના ફિઝિકલ રિલેશન પર પ્રોબ્લેમ થઈ શકે. જો પુરુષમાં થાઇરોઇડની તકલીફ વધારે હોય તો એને ઇમ્પોર્ટન્સ થઈ શકે, એને ઇરેક્ટાઇલ ડિસફંક્શન થઈ શકે, એને રિલેશન રાખવામાં તકલીફ થઈ શકે વધારે હોય, અનકન્ટ્રોલ્ડ હોય તો. ફિમેલમાં ઘણી વખત હાઇપોથાઇરોઇડિઝમ જોડે હાઇપર પ્રોલેક્ટિનેમિયા હોય, પ્રોલેક્ટિન કરીને હોર્મોન વધેલું હોય, તો એને સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સમાં ઘણી વખત એને અંદરથી ઈચ્છા નહીં થાય, એટલે બેઓનું ફિઝિકલ રિલેશનશિપમાં એમની સેક્સ્યુઅલ લાઈફમાં પ્રોબ્લેમ્સ થાય. એટલે આ ટેસ્ટ કરાવીએ, અને જો આ દવા લે અને દવા લીધા પછી જો એમના લેવલ્સ નોર્મલ આવી જાય તો આ પરફેક્ટલી વસ્તુ નોર્મલ થઈ શકે, ફર્સ્ટ ઓફ ઓલ. બીજી તમે જે વાત કરી કે મોટા ભાગના લોકોને એવું છે કે કોઈપણ દવા આપણે લાંબા સમય સુધી લઈએ તો આપણા કિડનીમાં તકલીફ થઈ શકે. થાઇરોઇડની દવામાં એવું કશું છે નહીં. હા, આપણે કોઈ પેઇનકિલર લઈએ, નિયમિત લઈએ તો કદાચ આપણા કિડનીમાં તકલીફ થઈ શકે. આપણે તાવની ગોળી, એલર્જીની ગોળી વારંવાર લેતા હોઈએ તો આપણે કિડનીમાં તકલીફ થઈ શકે. એન્ટીબાયોટિક કદાચ રેગ્યુલરલી લઈએ તો કિડનીમાં તકલીફ થઈ શકે. પણ થાઇરોઇડ એક એવી દવા છે જેને આપણે આખી જિંદગી નિયમિત લઈ શકીએ, કિડનીમાં કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય. ઘરના પ્રોબ્લેમના કારણે મહિલાઓ ટેન્શનમાં હોય, પછી કે ગોળી લઈને ઊંઘવું પડે છે, પછી ગોળીની આદત પડી જાય. હવે ગોળી ન લે એટલે એમનો સ્વભાવ ચીડિયો થઈ જાય, ગુસ્સો આવે, કોઈ પણ વસ્તુ છુટ્ટી મારી દેવી, ઘરની અંદર તકલીફો થવા અને ઘણા બધા પ્રોબ્લેમો થાય. તો એ વસ્તુ પર બી થોડો ભાર આવે. આજે આપણે ઊંઘની વાત કરી રહ્યા છીએ ને, અત્યારે આપણે એક જ ટૉપિક પર વાત કરી રહ્યા છીએ, બટ જે વજન વધારો, બાળ ખરવા, સિમ્ટમ્સ ઘણા બધા બીજા બીમારીઓના પણ છે. હવે કોઈને હિમોગ્લોબિન ઓછું હોય, અનિમિયા હોય, વિટામિન B12 ઓછું હોય તો પણ એ લોકોને વાલ ખરે, એ લોકોને થાક લાગે, શરીરમાં સોજો ચડે. પછી 35-40 ઉપરમાં મહિલાઓમાં જ્યારે મેનોપોઝના 5 થી 10 વર્ષ અગાઉ હોર્મોનલ ચેન્જીસ થાય ત્યારે તો બહુ કોમન છે, ચીડિયો આવે, ચીડચીડાપણ, મૂડ સ્વિંગ્સ, ઊંઘ ના આવે. અને આજના જે વાતાવરણમાં હું મેઇન વસ્તુ એ કહેવા માગું છું કે આજે મોબાઈલનો ઉપયોગ છે ને એ સાંજે 7 વાગે 8 વાગે આપણે બંધ જ કરી દેવું પડે. આ મોબાઈલ ઉચકીને આપણે ડ્રોઈંગ રૂમમાં મૂકી દેવાના, બેડરૂમમાંથી ટેલિવિઝન કાઢી નાખવાના. તો કે આ જે બધા રેડિયેશન્સ હોય, આજે ગેજેટ્સ હોય, આપણે ઇલેક્ટ્રોનિક ગેજેટ્સની વાત કરી રહ્યા છીએ, તો અમે જે રેડિયેશન્સ નીકળે આપણે માઇન્ડના, આપણી ઊંઘની સાયકલને બગાડે. એને આપણે સર્કેડિયન રિધમ કહેવાય.
એન્ડ જેના લીધે આપણું માઇન્ડ અલર્ટ થઈ જાય. જ્યારે આપણે માઇન્ડને ઊંઘવું જોઈએ એ વખતે માઇન્ડ અલર્ટ થાય. આપણે રીલ્સ જોતા હોઈએ, ફેસબુક જોતા હોઈએ, એના કરતાં મોબાઈલ બહાર કાઢીને ટેપ રેકોર્ડર પર આપણે કંઈ સોંગ્સ વગાડીએ, બરાબર, કંઈ બુક રીડિંગ કરીએ તો આ રેડિયેશનથી એ પણ આપણે બચી શકાય. અને આપણે ઊંઘ પણ સરસ છે. ગરમ પાણીમાં પગ બોરીએ, બાળકો સાથે કોઈ સ્ટોરી સાંભળીએ, સ્ટોરી એમને સંભળાવીએ, તો આ બધા ચેન્જીસ આપણા લાઈફસ્ટાઈલના ચેન્જીસ છે. વહેલું જમવાનું, તો એ બધા કરવાથી હોર્મોની ઓફ હોર્મોન્સ આવે. આ થાઇરોઇડ તો એક જ પ્રકારના હોર્મોન્સ છે જે મહિલાઓમાં એના કરતાં બીજા કેટલા જાતના હોર્મોન્સ છે જે હાર્મોનીમાં ના હોય તો આ બધી વસ્તુ થયા જ કરશે. તે કેવલ થાઇરોઇડને એક જ વસ્તુને ટ્રીટ કરવાથી એ વસ્તુ નહીં થાય. અલ્ટિમેટલી તો એમની જીવનશૈલીમાં આપણે પરિવર્તન લાવવું પડે, અને એ મહિલાને પોતે કરવું પડે અને સાથે છોકરાઓને ને આખી ફેમિલીને કરવું પડે કે આપણે 8 વાગે તો આપણે ટીવી મોબાઈલ બંધ જ કરી દઈએ, આપણે બેસીને ચર્ચા કરીએ, વોકિંગ પર જઈએ, બીજા કંઈ હોબીઝ આપણે બધા બેસીને રમીએ, લૂડો અને સાપ સીડી રમીએ. તો આપણે પર્સપેક્ટિવ એન્ડ જીવનશૈલીમાં આપણે ચેન્જ કરવું પડે. ખાસ કરીને આમાં કસરત કેટલી જરૂરી છે? કસરત તો ડેફિનેટલી જરૂરી છે. આપણે બેસિક વોકિંગ કરાય, એન્ડ માંસપેશીઓ કમજોર થાય તો આપણે સ્ટ્રેન્થ ટ્રેનિંગ એક્સરસાઇઝીસ પણ કરવું જોઈએ. અઠવાડિયામાં 3 દિવસ, આતરે દિવસ જો મહિલાઓ પહેલાંથી ચાલુ કરે તો 50 વર્ષ ઉપર એમના જીવન બહુ આરામદાયક રહે. એમને જે બેસિકલી બધા મહિલાઓ એક જ કારણથી આવે, મને બહુ થાક લાગે છે, બહુ જ પગ ચૂસાય છે, કમર ફાટે છે, મને તે ઊભા જ નહીં રહેવાતું. એ કોમન ચિહ્નો છે જે બધા મહિલાઓમાં 30 ઉપર આવે જ છે. એટલા માટે અત્યારથી જો 30 ઉપરથી જ આ બધા કસરતો ચાલુ કરે, બ્રીધિંગ એક્સરસાઇઝીસ, 5-5, 7-7 મિનિટ પ્રાણાયામ, અનુલોમ વિલોમ, કપાલભાતી, એનેથી બોડીમાં ઓક્સિજનેશન વધે. આ સિમ્પલ વોકિંગ એક્સરસાઇઝીસથી જે સ્ટ્રેસ હોર્મોન્સ છે બોડીમાં ઓછા થાય એન્ડ ગુડ હોર્મોન્સ વધે, જેનાથી એમને સારું લાગવાનું શરૂઆત થાય. એક સારું બોડી જો તમારી સારી હોય, સ્વસ્થ હોય, તો જ મન પણ અંદરથી સ્વસ્થ હોય. થાઇરોઇડ સે લડવાનું છે, થાઇરોઇડથી ડરવાનું નહીં, ડૉક્ટરને મળવાનું છે અને ટેસ્ટ નિયમિત કરવાનું છે. વાહ, વાહ. આ 4 વસ્તુમાં તમારું કેરી હોમ મેસેજ આવી જાય